श्री स्वामी नारायण भगवान की जय। श्री स्वामी नारायण मेक मंत्रम श्री स्वामी नारायण मेक तंत्रम श्री स्वामी नारायण मेक देवम श्री स्वामी नारायण मानमामि। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान। श्री हरे कृष्ण महाराज ने श्री घनश्याम महाराज ने मंदिर मां प्रत्यक्ष विराजमान इष्टदेव भगवान स्वामीनारायण प्राण प्यारा पूज्यपाद गुरुदेव ने अति वाहला एवं पूज्यपाद सुख स्वामी पूज्य संत स्वामी पूज्य त्याग स्वामी आप सर्वे वाहला भक्तों ने जय श्री स्वामीनारायण। भगवान श्री स्वामीनारायण महाप्रभु की महान कृपा अपना ऊपर अमेरिका जेवा देश में पण आपने कथावार्ता नो सत्संग नो आवो अमूल्य लाभ मळे छे। आजे मारे श्याकोत्सवनी कथा आप सर्वे भक्तों ने संभळावी छे। आजे आपणे श्याकोत्सवनो दिवस राख्यो छे। अपना मंदिरना महाराज जुओ तमे सरस मजानी सफेद धोती पेरी अमेरिकानो ताप छे एटले रींगणा क्यारे चढ़ी कही न सकू। कड़ाई में रींगणाओ सरस मुक्या छे पण एक वात नोंधवा जेवी छे भगवानना कपड़ा उपर पीड़ा डाग देखाई छे। जे प्रभुए तमारा अने मारा हृदयना डाग भूसवा माटे पोते पोताना कपड़ा ने भले डाग पड़े पोताना शरीर ने भले दुख पड़े पण तमारू ने मारू दुख दूर करवू ए प्रभुनु लक्ष्य छे। आ पृथ्वी पर भगवान आवे छे मात्र ने मात्र पोताना भक्तने सुख आपवा माटे। आपणे क्यारे न भूलवू जोईए। परित्राणाय साधुनाम विनाशाय च दुष्कृताम धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
भक्तों की रक्षा करना प्रभु का प्रथम कर्तव्य है। अधर्मनो नाश एना माटे भगवान आवता नथी। भगवान का अवतरण, भगवान का प्रागट्य मात्र ही मात्र अपने भक्तों को सुख देने के लिए है। वचनामृत कार्याणी नू पांचमू, भगवद गीता पण एज कहे, वचनामृत मा महाराज पण एज कहे। ए लोया धामना सुरा बापू होय, ए गढ़पुरना दादा खाचर होय, एटलू नहीं वाला भक्तो, आ गढ़पुर माटेनी वात नथी, आ लोया माटेनी वात नथी, ए अमेरिका मा न्यूजर्सी मा रेरिटन ना आपने सह कोई भक्तो होय, आपने सुख आपवा माटे पण आ महाराज अत्यारे आपणी सामे आव्या छे, आ समझवानुं छे। भूतकाळ सत्संगने बनावानो नथी, वर्तमानमां सत्संगने राखवानो छे। ઘણી વાર શ્યાકોત્સવની કથા સાંભળી છે, પણ આજે શ્યાકોત્સવની કથામાં મારે ત્રણ વાત તમને સમજાવવી છે, થોડું ધ્યાનથી સાંભળજો। કથા ઘણી વાર, કારણ કે પૂજ્યપાદ ગુરુજીએ આ કથા કરી છે, આપણા શ્રીજી સ્વામી, નિષ્કામ સ્વામી, સંત સ્વામી વગેરે કથા કરી છે, મેં તો અમેરિકામાં શ્યાકોત્સવની ઢગલો કથા કરી છે, પરંતુ આજે નવા ચરિત્ર સાથે આ શ્યાકોત્સવનું રહસ્ય શું છે? ભગવાને શા માટે રીંગણાનું શાક બનાવ્યું એ આજે મારે તમને સંભળાવવું છે, ત્રણ વાત ખૂબ ધ્યાનથી સાંભળજો। ભગવાને સામાન્યમાં સામાન્ય ગણાતું શાક પસંદ કર્યું, રીંગણાનું, કાજુ કારેલાનું બનાવ્યું હોત તો કેવું સારું રહેત। ઘણા દોડડાયા હોય અમને પ્રશ્ન પૂછે, સ્વામી આ રીંગણાનું શું કામ બનાવ્યું, બટેકાનું ના બનાવે મહારાજ? ડોંગરેજી દાદા ખૂબ સરસ કહેતા, ભગવાન કી યહી બડાઈ હે, ભગવાન કી યહી મહત્તા હે, કે જિસકા હાથ થામ લેતે હે ઉસકો ભી બડા બના દેતે હે। हां बोलजो। और हमारी यह बड़ाई है कि हम जब बड़ा होते हैं तो यह सोचते हैं कि दूसरा बड़ा नहीं होना चाहिए। समझाणो, जगत नो मानस मोटो थाय तो एवं इच्छे कि बीजो कोई मोटो थवो न जोइए, अने भगवान की यही बड़ाई है कि जिसका हाथ थाम लेते हैं उसको भी बड़ा बना देते हैं। એમને ખબર છે કે કાજુની કિંમત તો રહેવાની જ છે, હું શાક બનાવું તોય અને ના બનાવું, અમારા એક સ્વામી કાશ્મીરી એપલનું શાક બનાવે, ખાધું છે ક્યારે? ખાવું છે, ઘરે જઈને પ્રયોગ ના કરતા તમે? ઘણા તો પાકશાસ્ત્ર ખોલે, સ્વામી કથામાં કીધું તું, મળે છે કે નહીં આ શાક? ભગવાને રીંગણાનું શાક બનાવ્યું, પહેલી વાત, સામાન્ય શાકને ભગવાને પસંદ કર્યું, એને મોટાઈ આપી। ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે નાના વ્યક્તિને મોટી બનાવવા માટે, સામાન્ય જીવને અસાધારણ બનાવવા માટે। જગતમાં ભટકતા જીવને ભગવાનના ધામ સુધી પહોંચાડવા માટે। બીજી વાત, મહારાજે લોયા ગામમાં લીંબતરુના નીચે શાક બનાવ્યું, લીમડા નીચે, આખી કથા તમે જાણો છો। મહારાજ હતા, ભગવાને નાનામાં નાનું ગામ, લોયા ગામ કેટલું નાનું, આજે 700 વસ્તી છે, તો 200 પહેલા કેટલી વસ્તી હશે? એકવાર અમે સંતો, ઘણા વર્ષો પહેલા લોયા આપણે લીધું, એટલે મેં સંતોને કીધું આપણે લોયા ગામ ફરવું છે, ચાલો જઈએ। તો અમે ફરવા ગયા, મને યાદ છે 15 પહેલા તો અમે પાછા મંદિરમાં આવી ગયા, આખા ગામને પ્રદક્ષિણા કરી, ચારે બાજુ રોડ છે। આજે કેટલું નાનું ગામ, નાનામાં નાનું ગામ ભગવાને પસંદ કર્યું, નાનામાં નાની જાતિનું શાક ભગવાને પસંદ કર્યું, અને સામાન્યમાં સામાન્ય આંબાનું ઝાડ નહોતું, એ સોનાનો મહેલ નહોતો, એ મોટું કિચન નહોતું, એક સામાન્ય લીમડાના ઝાડની નીચે ભગવાને શાક બનાવ્યું, એની પાછળ ઘણી કથાઓ છે। આ ત્રણ બાબતને આજે આપણે સાંભળવી છે।
ત્રણ ગ્રંથોમાં, આમ તો આપણા ઘણા ગ્રંથોમાં વર્ણન છે, પણ ભક્ત ચિંતામણી, સત્સંગે જીવન અને પ્રેમાનંદ સ્વામીનું કીર્તન, આ ત્રણ પ્રસંગ લઈને આપણે આવો ભક્તો આજે આ ત્રણ બાબતને થોડી સમજવા માટે પ્રયત્ન કરીશું. અને શાકોત્સવની ઘણી બધી ઘટનાઓ ઘટી છે, એમાં ત્રણ ઘટના, શાકોત્સવમાં ઘટેલી ઘટના તમારી ને મારી નજરમાં આ રીંગણા દેખાય છે. તમારી ને મારી નજરમાં આપણને એમ છે કે ભગવાને આપણા ઉપર કૃપા કરી અને રીંગણનું શાક બનાવ્યું, પરંતુ જે કથા હું તમને કહેવા જઈ રહ્યો છું એ સાંભળવા જેવી છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં નોંધ લે છે. વળી કહું એક વારતા, સુણો સહુ થઈ સાવધાન, કૃપા નિધિ કૃષ્ણ દેવના, કહું ચરિત્ર અમૃત સમાન. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. વળી કહું એક વારતા, સુણો સહુ થઈ સાવધાન, કૃપાનિધિ કૃષ્ણ દેવના, કહું ચરિત્ર અમૃત સમાન. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. શુભમતી સહુ સાંભળો, હરિ કથા કહું અનુપ, દુષ્ટને દુઃખદાયી છે છે, સંતને સુખરૂપ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ગ્રંથમાં ભગવાનના ચરિત્રનો અપાર મહિમા લખ્યો છે. કૃપા નિધે કૃષ્ણ દેવના, કહું ચરિત્ર અમૃત સમાન. ભગવાનના ચરિત્ર અમૃત છે. અમૃતનું કામ શું? માણસ મરે છે, એ મરતા માણસને મરવા નહીં દેવો, એ અમૃતનું કામ બરાબર. અમૃત જેની પાસે છે એની પાસે મૃત્યુ નથી આવતું બરાબર. વાલા ભક્તો, આ સમજવા જેવું છે. ભગવાનના ચરિત્ર અમૃત એટલા માટે છે કે જે જીવ સત્સંગમાંથી પડી જવાનો છે અને આ ભગવાનના ચરિત્ર રૂપી અમૃત જેની પાસે છે એ ક્યારેય સત્સંગમાંથી પડે નહીં. આ જગતનું મૃત્યુ આપણને દેખાય છે. માણસ 70 વર્ષનો થાય, 80 વર્ષનો થાય, 85 વર્ષનો થાય ને માણસ મરી જાય, પરંતુ જેણે ભગવાનના ચરિત્રમાં પોતાના ચિત્તને ચોટાડી દીધું છે, શ્રીમદ ભાગવત સાક્ષી છે. સુખદેવજી મહારાજ બેઠા છે, સામે પરીક્ષિત છે. સાતમા દિવસે તક્ષક નામનો સર્પ આવે, પરીક્ષિતને કરડવાનો છે, નક્કી થઈ ગયું છે. તક્ષક કરડશે, પરીક્ષિત મરશે, આ વાત જગ જાહેર થઈ ચૂકી છે. સ્વર્ગમાંથી દેવો આવ્યા છે અમૃત લઈને. પરીક્ષિતને કહ્યું છે કે તમને મૃત્યુનો ભય છે, તમારા માટે અમૃત લાવ્યા છીએ, તમે મરશો નહીં. તક્ષક ભલે કરડે, તમે અમારું અમૃત લઈ લો. અને આ સુખદેવજી મહારાજ જે કથારૂપે અમૃત આપે છે એ અમને સાંભળવા માટે અવસર આપો. અને ત્યારે એવું કહેવાય છે, સુખદેવજી મહારાજ હસી પડ્યા છે. દેવોનો ઉપહાસ કરીને એમ સુખદેવજી મહારાજ કહે છે, અરે દેવતાઓ, તમે કેટલા સ્વાર્થી છો. કોઈ માણસ કાચના ટુકડા લઈ અને આવે અને પ્રાર્થના કરે કે આ કાચના ટુકડા તમને આપું, તમે હીરા મને આપો, યોગ્ય ગણાય? બ્રહ્મરાતો વિચાર્ય એવમ તદા દેવાન જહાસઃ. જહાસ, ઉપહાસ કર્યો, મસ્કરી કરી, અરે દેવો તમે સ્વાર્થી છો, તમે અમારી મસ્કરી કરો છો. આ કથારૂપી અમૃત, એની આગળ તમારું સ્વર્ગનું અમૃત, એ તો કાચના ટુકડા બરોબર છે, આ અમૃત તમને ને મને મળ્યું છે.
ભગવાનના ચરિત્રમાં કેટલી મોટી તાકાત છે. પરંતુ એક વસ્તુ બહુ સરસ સ્વામી લખે છે, જુઓ. શુભમતિ સહુ સાંભળો, હરિ કથા કહું અનુપ. દુષ્ટને દુઃખદાય છે, છે સંતને સુખરૂપ. શુભમતિ, જેની મતિ સારી હોય ને એને આ કથા અમૃત જેવી લાગે, અને જેની મતિ સારી ન હોય એને કેવી લાગે? દુઃખરૂપ નહીં, ઝેર જેવી લાગે. કથામાં બેસે એટલે મકોડા ચડવાનું ચાલુ થાય, સાંભળ્યું છે ને? ફોન કરે, સ્વામી કથા પૂરી કેટલી વાગે થવાની છે એવું ફોન કરે, એટલે અમને સમજી જઈએ કે આ મકોડા વાળા લાગે છે. 15 મિનિટ પહેલા આવીશું. શુભમતી જેની છે એની ભગવાન, એના માટે ભગવાનની કથા અમૃત સમાન છે. સ્વામીના શબ્દ તો જુઓ. દુષ્ટને દુઃખદાય છે, છે સંતને સુખરૂપ. સ્વામી નારાયણ. તમને બધાને કાગળ આપ્યો છે ગાવા માટે, બરાબર? ગુજરાતી આવડતું હોય તો ગાવા પ્રયત્ન કરજો જ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. શુભમતિ સહુ સાંભળો, હરિ કથા કહું અનુપ. દુષ્ટને દુઃખદાય છે, છે સંતને સુખરૂપ. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. સ્વામી એમ કહે છે ભગવાનના ચરિત્ર અમૃત સમાન છે. મૃત્યુ જેની નજીક આવી ચૂક્યું છે એવા પરીક્ષિત મહારાજ 7 દિવસ ભગવાનની કથા સાંભળે. સ્વર્ગના દેવો અમૃત આપે છે, મોટા મોટા ઋષિઓ અભયદાન આપવા તૈયાર છે, અને ત્યારે પરીક્ષિત મહારાજ જે ભાગવતમાં કહે છે, હવે મને તક્ષકનો ડર નથી લાગતો, હવે મને મૃત્યુનો ભય નથી લાગતો, કારણ કે મને દેખાય છે પરમ પદ. હું પરમ પદને પામીશ અને હું સુખી થઈશ, એટલે મને આ મૃત્યુ નહીં, આ મૃત્યુમાં તો મને મુક્તિના દર્શન થાય છે. આ ભગવાનના ચરિત્રની તાકાત. કાળના માથા ઉપર પગ મૂકીને ભગવાનના ધામમાં જવું. જગતના માણસો જન્મે છે ને